नमस्कार, हूँ छु विहंगा परमार। सिटी न्यूज में आपनु हार्दिक स्वागत छे। सौ प्रथम एक नजर आज ना मुख्य समाचारों पर। भरूच जिला में आज वधु 23 कोरोना केस। भरूच जिला में कोरोना आंक 2000 ने पार थई 2019 थयो। जिला में 231 दर्दी सारवार हेठळ, 1174 सैम्पल लेवामां आव्या। भरूचना कविठा गामे बे बाळकोने कूवामां फेंकी हत्या करनार पिताने आजीवन कैदनी सजा। पत्नीना चारित्र पर शंका राखी बे बाळकोने कूवामां फेंकी मौतने घाट उतारी दीता। त्रीजा बाळकने पण मौतने घाट उतारवानी कोशिश करी हती। भरूच पासे हाईवे पर पूर्ण ट्राफिक जामनी समस्या। कलाकों सुधी वाहन चालकों अटवाया, वाहन चालकों में आक्रोश। अंकलेश्वर पानोली औद्योगिक वसाहत में पार्थ केमिकल में धड़ाका साथे प्रचंड आग। कोरोनाए थिएटरों की कमर तोड़ी, रुपया 600 करोड़ ना नुकसान नो अंदाज। थिएटरों खुलिया बाद पण फिल्म रसिकों नो इंतजार रहेशे। भरूच जिला में आज वधु 23 कोरोना पॉजिटिव केस मळी आवता जिला में कुल कोरोना केसनी संख्या 2000 ने पार थई 2019 थई छे, ज्यारे कोरोनाना कारणे 6 व्यक्तिओना मृत्यु थया हता। भरूच जिल्लामां कोरोनानो कहर यथावत रहेता गतरोज लेवामां आवेला 1077 सैम्पलमांथी गुरुवारे સાંજના 4 કલાક સુધીમાં વધુ 23 કોરોના પોઝિટિવ કેસ મળી આવ્યા હતા, જે સાથે જિલ્લામાં કોરોના આંક 2000 ને પાર કરી 2019 પર પહોંચ્યો છે। भरूच जिल्लामां अत्यार सुधीमां 1760 दर्दीओ साजा थता हॉस्पिटलमांथी रजा आपवामां आवी छे। भरूच आरोग्य विभाग द्वारा रोज सरेराश 1000 थी वधु सैम्पल लेवामां आवी रह्या छे, त्यारे आज रोज 1174 शंकास्पद दर्दीओना सैम्पल कोरोना टेस्ट माटे लेवामां आव्या हता। हाल जिल्लामां 231 दर्दीओ विविध हॉस्पिटलमां सारवार हेठळ छे। बीजी बाजु भरूच जिल्लानी विविध कोविड हॉस्पिटलमां सारवार लई रहेला जिल्लाना दर्दीओ पैकी 3 महिला अने 3 पुरुष मळी कुल 6 व्यक्तिओना मृत्यु थया हता, जेमां अंकलेश्वरनी जयाबेन मोदी हॉस्पिटलमां सारवार लई रहेला हांसोट तालुकाना खरच गामना 65 वर्षीय वृद्ध, उपरांत भरूचना फलश्रुति नगरनी खानगी हॉस्पिटलमां सारवार लई रहेला जेडसवरनी आलेख सोसायटीमां 65 वर्षीय वृद्धा, वेलफेर हॉस्पिटलमां सारवार लई रहेला पालेजना 80 वर्षीय वृद्धा, सिविल हॉस्पिटलमां सारवार लई रहेला भरूच तालुकाना उमरा गामना 50 वर्षीय वृद्ध, अंकलेश्वर जीआईडीसीनी खानगी हॉस्पिटलमां सारवार हेठळना उमिया आंगण सोसायटीना 69 वर्षीय वृद्ध અને વેલફેર હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ભરૂચની નિપનનગર સોસાયટીના 58 વર્ષીય વૃદ્ધાનો સમાવેશ થયો હતો। આ તમામની અંતિમ વિધિ કોવિડ સ્મશાન ખાતે કરવામાં આવી હતી, પરંતુ સરકારી ચોપડે હજુ પણ મૃત્યુ આંક 28 પર સ્થિર છે। ભરૂચના કવિઠા ગામે પત્નીના ચારિત્ર પર શંકા રાખી બે બાળકોને કૂવામાં ફેંકી હત્યા કરનાર પિતાને આજીવન કેદની સજા આપતો ચુકાદો આવતા કોર્ટ સંકુલમાં સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો। भरूच तालुकाना कविठा गाममां रहेता नरेशभाई सोमाभाई वसावाए वर्ष 2015 तेओनी पत्नी उपर शंका राखी तेओना 3 बाळकोने मगर जोवा लई जवानुं कही सीममां आवेल कूवा पासे लई जईने 3 बाळकोने कूवामां धक्को मारी फेंकी दीधा हता, जेमां 3 बाळको पैकी 7 वर्षीय हेमाक्षी तथा एक 5 वर्षीय अखिलनुं मौत थयुं हतुं, तो 11 वर्षीय राहुल कूवामां रहेला लाकड़ा पर पड्यो हतो अने ते त्यां लटकी रह्यो हतो। आरोपी नरेशभाई सोमाभाई वसावाए पुनः तेने त्यांथी धक्को मारी मौतने घाट उतारवानी कोशिश करी हती, परंतु तेम छतां राहुल બચી જતા આરોપી નરેશભાઈ વસાવાએ રાહુલને કૂવામાંથી બહાર કાઢેલ અને ત્યારબાદ બીજા બંને બાળકોની લાશે બહાર કાઢવામાં આવી હતી। આ સમગ્ર બનાવમાં આરોપી પોતે બાળકોને મગર જોવા લઈ ગયો હતો અને હેમક્ષી તથા અખિલ કેનાલમાં પડી જવાથી મૃત્યુ પામ્યા છે તેમ સમગ્ર ઘટનાને ઉપજાવી કાઢવાની કોશિશ કરી હતી, જે બાદ આરોપીએ પોતાનો ગુનો છુપાવવા માટે બચી જનાર રાહુલને તેની માતા સાથે મળવા દીધેલ ન હતો અને મોતને ભેટેલા બાળકોના શરીર ઉપરથી કોઈ પુરાવા મળે નહીં તેથી તેઓના અગ્નિસંસ્કાર કરી નાખ્યા હતા। આ અંગે રણજીતભાઈને બનાવ બાબતે શંકા જતા તેઓએ રાહુલને બનાવની હકીકત પૂછી હતી અને રાહુલે સત્ય હકીકત જણાવતા તેઓએ નબીપુર પોલીસ સ્ટેશનમાં આરોપી નરેશભાઈ સોમાભાઈ વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી। નબીપુર પોલીસે ભારતીય દંડ સંહિતાની કલમ 302-307-201 મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી। આ કેસમાં ફરિયાદી પક્ષ તરીકે સરકારી વકીલ આરજે દેસાઈની ધારદાર દલીલો અને સંયોગિક પુરાવાઓને ધ્યાને લઈ કેસમાં ભરૂચના એડિશનલ સેશન્સ જજ એનએ સિદ્દીકીએ આરોપી નરેશભાઈ સોમાભાઈ વસાવાને તકસીરવાર ઠેરવી ભારતીય દંડ સંહિતાની કલમ 302 હેઠળ આજીવન સખત કેદની સજા તથા ભારતીય દંડ સંહિતાની કલમ 307 હેઠળ 10 વર્ષની સખત કેદની સજા તથા ભારતીય દંડ સંહિતાની કલમ 201 હેઠળ 3 વર્ષની સખત કેદની સજા ફરમાવતો હુકમ ભરૂચની કોર્ટે કરતા કોર્ટ સંકુલમાં પણ સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો। રણજીતભાઈ દુલારભાઈ વસાવા એમને કંઈક શંકા જાય છે એટલે એ ધીમે રહીને આ રાહુલને પૂછે છે, બચી ગયેલ છોકરો રાહુલ જે છે એને પૂછે છે કે ખરેખર શું થયું,
તે વખતે રાહુલ આખી બિનાની જાણકારી આપે છે. એના આધારે રણજીતભાઈએ આ ફરિયાદ નોંધાવેલી. આ ફરિયાદ નોંધાઈ એની તપાસ થઈ, ચાર્જશીટ થયા પછી કેસ કમિટ થઈને સેશન કોર્ટમાં સેશન કેસ નંબર 13/2016 ચાલવા પર આવેલ, જેમાં સરકારી વકીલ તરીકે આ કેસ મને ફળવાતા હું તેમાં હાજર થયેલો અને આ કેસ મેં ચલાવેલો. આ કેસ 4th એડિશનલ સેશન જજ શ્રી એન એસ સિદ્દીકી સાહેબની કોર્ટમાં ચાલી જતા એમણે આરોપી નરેશ વસાવાને ભારતીય દંડ સંહિતાની કલમ 302 એ હેઠળ આજીવન કારાવાસની, સખત કારાવાસની સજા ફરમાવી છે તથા કલમ 307 હેઠળ એને 10 વર્ષની સખત કારાવાસની સજા ફરમાવી છે તથા એ જ કાયદાની કલમ 201 કે જે પુરાવો નાશ કરવા અંગેની છે તે હેઠળ 3 વર્ષની સખત કારાવાસની સજા ફરમાવી છે અને આ તમામે તમામ સજાઓ એક સાથે ભોગવવા માટેનો હુકમ કરેલ છે. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા લાંબી લાઈનો પડી હતી, જેના કારણે વાહન ચાલકો કલાકો સુધી અટવાયા હતા. ભરૂચના હાઈવે પર ભારે વરસાદના કારણે મોટા મોટા ખાડા પડ્યા છે. જૂના સરદાર બ્રિજ પર પણ આ જ હાલત છે. મુંબઈ દિલ્હીને જોડતા આ અત્યંત વ્યસ્ત આ માર્ગ બિસ્માર બનતા પુનઃ એકવાર ભારે ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની છે. વાહનોની ઝડપ પર બ્રેક લાગતા 15 કિલોમીટરથી વધુ લાંબી લાઈનો વાહનોની પડતા કલાકો સુધી વાહન ચાલકો અટવાતા તેઓની હાલત કફોડી બની હતી. તંત્ર સામે વાહન ચાલકો અને મુસાફરોમાં ભારે નારાજગી અને આક્રોશ જોવા મળી રહ્યો હતો. એ રોડ ખરાબ હે ચલતે તો 7 ઘંટા સે જામ મે પર અભી લે ચાયો નહી પિયા સર કુછ આપ ટોલ ના કે પે ટોલ દેતે હો જી તો આપ ક્યા ચાહતે હો કેસા હોના ચાહીએ રોડ બઢિયા હોના ચાહીએ આપકો કિતના દિક્કત હોતા હે યે રોડ મે બહુત બહુત જ્યાદા દિક્કત હે સાહેબ બહુત જ્યાદા એક દિન કે નહી રોજ કે જામ મે ઇતના હમ લોગ કે ફસને કે પડતા હે મે રાત 1 બજે સે ટ્રાફિક મે અટકા હું ખાલી ઇતની દેર કે લિયે કમ સે કમ 10-12 કિલોમીટર હે ઓર યે કમ સે કમ 2 મહિને સે ચલ રહા હે और आगे कोसंबा में भी ऐसा ही चल रहा है. क्या लगता है आपको, आप टोल नाका पे टोल देते हो तो क्या? टोल देते हैं, लेकिन जैसा कोई बड़ा गाड़ी बैठे आ जाए ना तो कुत्ते जैसे भागते हैं लोग पैसे लेने के लिए. तो ये क्या है, इसका क्या है? अगर पैसा तो बराबर लेते हैं, लेकिन जो वेटेड गाड़ी आती है उसका भी पैसा लेते. तो इसका क्या है, ये अभी तो कम से कम 2 महीने से चल रहा है. वो तालाड़ा से दूर है 30 किलोमीटर दूर आकोलवाड़ी दे बस काले 1 बजे उपड़े ली जाए. આજે 3 વાગે પહોંચ્યો. PWD RTO આટલા બધા ટેક્સ લે છે, સરકાર કોઈ ધ્યાન દેતી નથી, ટ્રાફિક પોલીસ કોઈ છે નહીં, તો દરરોજ આટલો બધો ટેક્સ અમારી પાસે કેમ ઉઘરાવે છે? અમારી માંગણી એમ છે, રોડ રસ્તા સારા નથી, ટ્રાફિકનું કોઈ સિગ્નલ નથી, ટ્રાફિકમાં કોઈ ટ્રાફિક કર્મચારીઓ કોઈ ધ્યાન દેતા નથી. અમે 4 વાગે બરોડાથી ટ્રાફિકમાં જઈએ, અત્યારે 12:15 થયા છીએ, હજી અહીંયા ભરૂચના બ્રિજ ઉપર છીએ, એટલે સરકાર ઉતેલી છે, સરકારને જગાડો. બહુ રસ્તા ખરાબ હે, સુબહ 5 વાજે કે ફસે હોય, 6 ઘંટે હો ગયા હમકો ઇધર આજે. ભૂતકાળ બની ગયેલ ટ્રાફિક જામની સમસ્યા પુનઃ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે, ત્યારે મરામત સહિત જરૂરી તમામ કાર્યવાહી કરવાની જરૂરિયાત વર્તાઈ રહી છે. કોરોનાના કારણે ભરૂચ સહિત રાજ્યના મલ્ટીપ્લેક્સ થિયેટરો 6 મહિનાથી બંધ રહેતા અંદાજે 600 કરોડનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. જે હવે ખુલશે તો પણ લાંબા સમય સુધી નુકસાનીમાંથી બહાર આવી શકશે નહીં. માર્ચના અંતિમ સપ્તાહમાં અચાનક કોરોનાના કારણે લોકડાઉનની જાહેરાત થતાં સમગ્ર ગતિવિધિ પર પાબંદી ફરમાવી દેવામાં આવી હતી, જેના કારણે ફિલ્મો સિરિયલોના શૂટિંગ બંધ થવા સાથે મલ્ટીપ્લેક્સ અને સિંગલ સ્ક્રીન થિયેટર પણ બંધ થયા, જે હજુ પણ બંધ જ છે. અનલોકમાં ધીમે ધીમે ઉદ્યોગો, જીમ, વેપાર ધંધા, હોટલો અને રેસ્ટોરન્ટ વગેરે ચાલુ થઈ ગયા. હવે બાગ બગીચાઓ પણ ખુલવા લાગ્યા છે, પરંતુ હજુ પણ ગીત સંગીતના કાર્યક્રમો, સ્વિમિંગ પૂલ, સ્કૂલ, કોલેજો અને થિયેટરો પર તાળા લટકી રહ્યા છે. કોરોનાના કારણે લાગેલ લોકડાઉનથી મનોરંજન ઉદ્યોગની કમર તૂટી ગઈ છે. અંદાજે ₹600 કરોડનું નુકસાન અત્યાર સુધીમાં થઈ ચૂક્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. તમામ ગતિવિધિ હવે ચાલુ થાય અને મલ્ટીપ્લેક્સ થિયેટરને મંજૂરી મળે તેમ માનવામાં આવી રહ્યું છે. જો કે 6 મહિનાથી બંધ રહેલા થિયેટરો હવે ખુલે તો પણ ફિલ્મ રસિકો જલ્દીથી ફિલ્મ મનોરંજન માટે આવે તેવી શક્યતા ખૂબ ઓછી છે. બીજી બાજુ નવી ફિલ્મો હજુ રિલીઝ થાય તેમ નથી, તેવા સંજોગોમાં જૂની ફિલ્મો દેખાડવી પડશે. સાથે સાથે લાંબા સમયથી બંધ રહેલ થિયેટરોની સફાઈ, સેનેટાઇઝેશન પણ સમય સાથે નાણાંનો ખર્ચ પણ થશે. તે દરમિયાન આ વર્ષની દિવાળી પણ આવી જશે, ત્યારે કોરોનાના કહેર વચ્ચે હવે થિયેટરો ક્યારે ખુલે છે અને કેવી શરતોને આધીન ખુલે છે તે મહત્વનું રહેશે. જે બાદ ફિલ્મ રસિકો ક્યારે થિયેટરોના દર વિના આવતા થાય છે તે જોવું રહ્યું. અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ પાર્થ કેમિકલમાં ધડાકા સાથે પ્રચંડ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યો હતો, જો કે આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક ક્ષેત્રમાં આવેલ
PETL કંપનીની બાજુની પાર્થ કેમિકલ કંપનીમાં બુધવારની રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. દિવસ દરમિયાન વરસેલ મુસળધાર વરસાદ વચ્ચે પાર્થ કેમિકલ કંપનીમાં આગ ફાટી નીકળી હતી, જ્યાં આગમાં સોલવન્ટ બેરલ ધડાકાભેર ફાટતા આકાશમાં આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને આગ દૂર દૂર સુધી લાલઘૂમ નજરે પડી રહ્યું હતું. આ અંગે ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં પાનોલી ફાયર વિભાગ, અંકલેશ્વર DPMC, અંકલેશ્વર નગરપાલિકા સહિત 8 ઉપરાંત ફાયર ફાઈટરોની ટીમે ઘટનાસ્થળે દોડી આવી 2 કલાક ઉપરાંતની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, જ્યાં ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની નહીં નોંધાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. નોંધનીય છે કે આ કંપની સોલવન્ટ રિકવરી ઉત્પાદન સાથે સંકળાયેલ છે, સાથે જ અન્ય ગોડાઉનોમાં ડ્રમો રાખવા બદલ GPCBએ અગાઉ આ કંપનીને નોટિસ પણ ફટકારી હતી. ત્યારે બનેલ આ ઘટનામાં GPCB ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને સેફ્ટી વિભાગ શું કાર્યવાહી કરે છે તે તો આવનારો સમય જ બતાવશે. પાનોલી GITCમાં આવેલ પાર્થ કેમિકલ કંપનીમાં અગમ્ય કારણોસર આગ લાગેલી. પાનોલી ફાયર બ્રિગેડ તથા DPMC નગરપાલિકા પેસ્ટિસાઇડ ઇન્ડિયાના થઈને ટોટલ 8 ફાયર ટેન્ડરો ફાયર ફાઇટિંગ ઓપરેશન માટે જોડાયેલા અને 2 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં છે. કોઈ જાનહાનીનો મેસેજ નથી. કેટલા ફાયર બ્રિગેડ? 8 ફાયર ટેન્ડર હતા. આગ લાગવાનું મુખ્ય કારણ કઈ છે? આગ લાગવાનું કારણ હજી જાણી શકાયું નથી. કંપનીના સૂત્રો પરથી ભરૂચની રોટરી ક્લબ દ્વારા સબજેલમાં રમતગમતના સાધનો આપવામાં આવ્યા હતા. હાલ કોરોનાના સમય દરમિયાન સબજેલમાં કેદીઓને સગા સંબંધીઓ મળવા આવતા નથી, જેથી કેદીઓ પર મનોવૈજ્ઞાનિક અસર પડે તેવી સંભાવના છે. ત્યારે કેદીઓ હળવાશ અનુભવે તે માટે રોટરી ક્લબ ભરૂચ દ્વારા રમતગમતના સાધનો જેવા કે વોલીબોલ, બેડમિન્ટન, કેરમ, લૂડો વગેરે આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રેસિડેન્ટ તલકીન જમીનદાર, સેક્રેટરી રિઝવાના જમીનદાર, જોઇન્ટ સેક્રેટરી ઉમેશ મોરિયા, ભાવેશ સોની, સાજીદભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ સી ડિવિઝન પોલીસની કસ્ટડીમાંથી રીઢો આરોપી ફરાર થઈ ગયો હતો, પણ ગણતરીના કલાકોમાં જ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી મળી આવ્યો હતો. રીઢો આરોપી કઈ રીતે ફરાર થયો અને કઈ રીતે ઝડપાયો તે અંગેની વિગતો જોતા તાજેતરમાં રાહુલ ખંડેલવાલ સેવાશ્રમ રોડ પર રિલાયન્સ મોલ પાસે મોડી રાત્રે કારમાં મારક હથિયારો સાથે ઝડપાયો હતો. પોલીસે તેની તપાસ અંગે રિમાન્ડ મેળવ્યા હતા. આ દિવસો દરમિયાન તેને સી ડિવિઝન પોલીસ મથકની કસ્ટડીમાં રાખવામાં આવ્યો હતો. તેવામાં આજે તારીખ 24/9 રોજ વહેલી સવારના સમય શોચક્રિયા અંગે રાહુલને કસ્ટડીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો, જેથી તક ઝડપીને રાહુલ PSOને ધક્કો મારી નાસી છૂટ્યો હતો, જેના પગલે હડકંપ મચી ગયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમાએ LCB PI JN ઝાલા તેમજ PI ઉનડકટ વગેરેની ટીમ બનાવી કામ કરતા ફરાર થયેલ આરોપી રાહુલ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી શિવકૃપા હોટલ પાસેથી મળી આવ્યો હતો. રાહુલ સી ડિવિઝન પોલીસ મથકથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરની શિવકૃપા હોટલ સુધી કેવી રીતે પહોંચ્યો તે તપાસનો વિષય બની ગયો છે. ભારે વરસાદના પગલે ભરૂચ નગરની સર્વોદય અને અપનાગર તરફ જવાના રસ્તા પર વરસાદી પાણીના ભરાવાના પગલે વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભરૂચના વિવિધ તંત્રો દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે જંગી નાણાંનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ આ ખર્ચ માત્ર કાગળ પર જ બતાવવામાં આવ્યો હોય તેમ કોઈ નોંધપાત્ર કામગીરી કરવામાં આવી નથી. જેમ કે સર્વોદય નગર અને અપનાગર સોસાયટી તેમજ અન્ય સોસાયટીઓમાં જવાનો એપ્રોચ રોડ પર ઊંડા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માર્ગ ઉપર ઊંડા ખાડા પડી ગયા છે, જેના પગલે લોકો વાહનો પર કે ચાલતા પસાર થવા અંગે ભારે તકલીફનો સામનો કરી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારના લોકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા કૃષિ કાયદાની વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, તેમજ કૃષિ કાયદો પાછો ખેંચી લેવા માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા આમ પાર્ટીના પ્રમુખ મુન્નાભાઈ શેખ અને આગેવાનોએ કલેક્ટરને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું છે કે લોકસભામાં પસાર કરવામાં આવેલ 3 કાળા કૃષિ કાયદા કે જેમાં કૃષિ ઉત્પાદન અને વ્યાપાર વાણિજ્યિક વિધેયક, કૃષક સશક્તિકરણ અને સંરક્ષણ વિધેયક અને કૃષિ સેવા કરાર વિધેયકનો સમાવેશ થાય છે, જેનો આમ આદમી પાર્ટી ભરૂચ વિરોધ કરે છે અને જિલ્લાના ખેડૂતો વતી આવેદનપત્ર પાઠવી રહ્યા છે. આ કાળા કૃષિ કાયદાના કારણે ખેડૂતો પોતાની જમીનમાં કંપનીઓમાં મજૂર બની જશે, તેમજ આ કાયદાના કારણે ખેત ઉત્પાદનના કાળાબજાર થાય તેવી સંભાવના ઊભી થઈ છે. તેથી આમ આદમી પાર્ટીએ કલેક્ટર ભરૂચને આવેદનપત્ર આપી વિરોધ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્ર પાઠવવામાં આમ આદમી પાર્ટી પ્રમુખ મુન્નાભાઈ શેખ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હમણાં જે લોકસભામાં અને રાજ્યસભામાં જે 3 વિધેયક બિલ જે પસાર કરવામાં આવ્યા છે એનો આમ આદમી પાર્ટી અને ખેડૂતો જબરદસ્ત આખા દેશમાં વિરોધ કરી રહ્યા છે અને અમે આમ આદમી પાર્ટી તરફથી પણ એનો સખત વિરોધ કરી રહ્યા છીએ.
सरकारनी एवी नीति छे के कॉर्पोरेट कंपनीओ कोल्ड स्टोर बनावे, एनी पासे पैसा छे, ए मालने संग्रह करे अने मोंघामां मोंघा भावथी पछी वेचे। खेडूत पोतानो माल न वेची सके एनी पासे कोई व्यवस्था ना होवाथी जे रीते कॉर्पोरेट कंपनीओ के मालेतीदारो मूड़ीवादीओ जे सस्ता भावे मांगे खेडूते त्यार पछी एने सस्ता भावे माल वेची देवा माटे मजबूर करवू पड़े, આવી આ સરકારે નીતિ કરી છે એનો આમ આદમી સખત અને સખત રીતે વિરોધ કરે છે। ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના લખી ગામના રહીશોએ વિરોધ કાર્યક્રમ યોજવા અંગે જિલ્લા કલેક્ટરની પરવાનગી માંગી હતી। લખી ગામના રહીશોએ જિલ્લા કલેક્ટર પાસે માંગેલ પરવાનગીની વિગત જોતા ગામના રહીશોને અન્યાય થતો હોવાનું જણાવ્યું છે। લખી ગામના રહીશોના જણાવ્યા અનુસાર કોરોમંડલ ઇન્ટરનેશનલ કંપની દ્વારા ગામના યુવાનોને રોજગારી આપવામાં આવતી નથી, તેમજ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, જેના વિરોધમાં લખી ગામના રહીશોએ કંપની વિરોધમાં ધરણા કાર્યક્રમ યોજવા પરવાનગી માંગી હતી, જે અંગેની અરજી જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવી હતી। અમારા ગામનામાં આજુબાજુ સીએસટુની કંપનીઓ આવેલી, એમાં ગામના છોકરાઓને યુવાને નોકરીમાં લેવા માટે અમે ઘણા પ્રયત્ન કરે પણ વારંવાર વાયદા જ કરે છે કંપનીઓ, એટલે અમે આવીને પત્ર આપાવેલા છે અમને ગામના યુવાનો અને ગામના વડીલો, તો અમે સરકારને એક જ કે વિનંતી કરીએ છીએ કે અમારા ગામના યુવાનોને નોકરી મળે, બેરોજગાર છે, રોજગારી મળે, અમારા ગામના ઘણા લોકો ભણેલા પણ બહુ છે। ભરૂચ હાઈવે પર ટ્રાફિક જામના પગલે નગરપાલિકા વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે ટોલ મુક્તિનું સૂચન કર્યું હતું। નેશનલ હાઈવે 48 પર સર્જાતા ટ્રાફિક જામના પગલે ભરૂચ નગરપાલિકા વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે સ્થિતિ હળવી થાય ત્યાં સુધી ટોલ મુક્તિનું સૂચન કર્યું છે। પાલેથી ભરૂચ વચ્ચેના નેશનલ હાઈવે પર 2 દિવસથી ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે। સેંકડો લોકોના કલાકોના કલાકો ટ્રાફિક જામના કારણે વેડફાઈ રહ્યા છે। ટ્રાફિકમાંથી મુક્તિ મળે તે માટે જિલ્લા કલેક્ટર ટ્રાફિક હળવો ના થાય ત્યાં સુધી ટોલમાંથી મુક્તિ આપે, તેમજ વાહનોને ત્યાંથી પસાર થવા દે તો અસંખ્ય લોકોની ટ્રાફિકમાંથી મુક્તિ મળી શકે તેમ છે। ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે સૂચન આ કર્યું હતું। ભરૂચ શહેરમાં મેઘતાંડવના બીજા દિવસે વરસાદી વિરામથી જનજીવન રાબેતા મુજબ થયું હતું, જોકે હજુએ કેટલા વિસ્તારોમાં વરસાદી પાણી ભરેલા જોવા મળે છે। બુધવારે ભરૂચ શહેર જિલ્લાને ધમરોળી નાખતા તોફાની વરસાદથી જનજીવનને વ્યાપક અસર થઈ હતી। અંકલેશ્વરમાં 5 ઇંચ અને ભરૂચમાં 2.5 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું। સમગ્ર દિવસ દરમિયાન વરસાદી માહોલ રહ્યા બાદ બુધવારની મોડી સાંજ બાદ વાતાવરણમાં સુધારો થયો હતો, જે ચાલુ રહેતા ગુરુવારે સવારથી રાબેતા મુજબ સૂર્યદેવતા હાજર થઈ જતા વરસાદી માહોલ એક જ દિવસમાં ભૂલાઈ ગયો હતો। દિવસ દરમિયાન ઉઘાડ રહેતા રસ્તાઓની મરામત અને વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી। વીજ કંપની દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારમાં વીજ પુરવઠો પૂર્વવત કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી। આમ 3 દિવસથી રહેલા વરસાદી માહોલમાંથી પ્રજાજનોને મુક્તિ મળી હોય તેવો અહેસાસ થઈ રહ્યો હતો, ત્યારે હવે ચોમાસું વિદાય લે તેમ સૌ પ્રાર્થના કરી રહ્યા છે। અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરની શાળાઓમાં સ્માર્ટબોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા। વિદ્યાર્થીઓને ટેકનોલોજીયુક્ત શિક્ષણ આપવાના હેતુસર અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓને અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય જનકસા ચેતન ગોળવાળાના સૌજન્યથી 6 સ્માર્ટબોર્ડ અર્પણ કરવામાં આવ્યા છે। આજરોજ ગોયા બજાર ખાતે આવેલ મુખ્ય શાળા નંબર 1 થી શાળામાં સ્માર્ટબોર્ડ અર્પણ કાર્યક્રમમાં રાખવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ દક્ષાબેન શાહ, શાસક પક્ષના નેતા જનક શાહ, કારોબારી ચેરમેન ચેતન ગોળવાળા, શહેર ભાજપા પ્રમુખ નરેન્દ્ર પટેલ, મહામંત્રી ભાવેશ કાયસ તથા સમિતિના અધ્યક્ષ કિંજલ ચૌહાણ, ઉપાધ્યક્ષ ગણેશ અગ્રવાલ તથા સમિતિના સભ્યની ઉપસ્થિતિ રહી હતી। આ પ્રસંગે સ્વાગત પ્રવચન રશ્મિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ પ્રાસંગિક ઉદબોધનમાં રાજ્ય રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા ગજેન્દ્ર પટેલે દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો। અમારી શાળાઓમાં જે આ સ્માર્ટ બોર્ડ મળ્યા છે એ બદલ અમે નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ચેતન્યભાઈ ગોળવાલા તથા શાસક પક્ષના નેતા જનકભાઈ શાહનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ। અમારી શાળાના બાળકોને એક નવી સિસ્ટમ સાથે ભણવાનું મળશે, તેમજ શિક્ષકોને એક નવી સિસ્ટમથી ભણાવવા મળશે, એ લોકો પણ ખૂબ ઉત્સાહની લાગણી અનુભવી રહ્યા છે। એ બદલ નગરપાલિકાનો આભાર માનીએ અને અમારી શિક્ષણ સમિતિના સાથ સહકારથી ઘણા બધા કાર્યો એવા થયા છે કે ખૂબ સારા રહ્યા છે અને બાળકો માટે પણ સારું થયું છે એ કાર્યોથી, એ બદલ પણ શિક્ષણ સમિતિનો પણ આભાર માનું છું। અને સતત અમારા જે આ કાર્યો થઈ રહ્યા છે એ નવીનીકરણથી થતા રહે એવી આશા વ્યક્ત કરું છું। રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદ ભરૂચ જિલ્લા મહિલા પ્રકોષ્ઠની અધ્યક્ષતામાં પ્રથમ મીટિંગનું આયોજન જંબુસર ખાતે કરવામાં આવ્યું હતું। સદર મીટિંગમાં રાષ્ટ્રીય સંત સુરક્ષા પરિષદનો હેતુ જિલ્લા મહિલા અધ્યક્ષ દ્વારા સૌ ઉપસ્થિતોને જણાવવામાં આવ્યો હતો। આ સહિત સરકાર દ્વારા પૂજારી તથા કર્મકાંડી બ્રાહ્મણોને યાદી રાહત પેકેજ વિચારના અર્થે મંગાવવામાં આવી છે, તે અંગે ચર્ચા વિચારણા કરી જંબુસર શહેર તથા તાલુકાના કર્મકાંડી બ્રાહ્મણ પૂજારીની યાદી ફોન નંબર સહિત તૈયાર કરવામાં આવી હતી।
પ્રથમ યોજાયેલ મીટિંગમાં આરએસએસના હોદ્દેદારોમાં સંત સહયોગી પુરુષ પ્રકોષ્ઠ ભરૂચ જિલ્લા મીડિયા પ્રભારી સંજયભાઈ પટેલ, પુરુષ પ્રકોષ્ઠ તાલુકા કાર્યકર ધર્મેશભાઈ પુરાણી, જંબુસર તાલુકા અધ્યક્ષ દિલીપભાઈ દીક્ષિત સહિત જંબુસર શહેર બ્રહ્મ સમાજ અગ્રણીઓ નિખિલભાઈ જાની, યોગેશભાઈ, વિનયભાઈ તથા સંજયભાઈ હાજર રહ્યા હતા. સરકાર દ્વારા કર્મકાંડી તથા પૂજારી બ્રાહ્મણો માટે સહાય પેકેજ યોજના અંગે વિચારણા હેઠળ હોય, સરકાર દ્વારા કર્મકાંડી અને પૂજારી બ્રાહ્મણની યાદી મંગાવેલ હોય, જે અનુસંધાનમાં જંબુસર ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આરએસએસપીના હોદ્દેદારો તથા જંબુસર શહેરના બ્રહ્મ સમાજના અગ્રગણીઓ હાજર રહ્યા હતા. મીટિંગમાં આરએસએસપીનો ઉદ્દેશ્ય સમજાવ્યો તથા બ્રાહ્મણોની ટેલિફોન નંબર સાથેની યાદી તૈયાર કરવામાં આવી હતી. જય સિયારામ. ડેડિયાપાડા પ્રાંત કચેરી ખાતે ભીલીસ્તાન ટાઈગર સેના દ્વારા આત્મનિર્ભર યોજના અંતર્ગત આદિવાસી ખેતમજૂરો અને બાંધકામ શ્રમિકોને આવાસ સમારકામમાં ખોટી રીતે સોગંદનામું કરાવવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ વૈશ્વિક મહામારી કોવિડ-19ના કારણે રાજ્યની અર્થવ્યવસ્થા ઉપર વિપરીત અસર થયેલ છે. રાજ્યના વિકાસની ગતિ જળવાઈ રહે તે માટે ગુજરાત સરકાર આત્મનિર્ભર પેકેજ જાહેર કરવામાં આવેલ છે. રાજ્યના આદિવાસી ખેતમજૂરો કે આદિવાસી બાંધકામ શ્રમિકો પોતાના વતનમાંથી અન્ય જિલ્લામાં રોજગારી મેળવવા માટે જાય છે. આવા લાભાર્થીઓ કે જેઓ પોતાના વતનમાં આવાસ ધરાવે છે તેઓને આવાસમાં જરૂરી સમારકામ વિસ્તરણ માટે લાભાર્થી દીઠ ₹35,000 આવાસ સબસિડી મંજૂર કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાની મુજબ લાભાર્થી અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ, તેમજ લાભાર્થી પોતાના વતનમાં પોતાની માલિકીનું મકાન ધરાવતો હોવો જોઈએ. આદિવાસી મજૂર બીજા જિલ્લામાં મજૂરી કામ કરવા જતા હોવા જોઈએ. લાભાર્થી ખેત મજૂર હોય તો તે અંગે તલાટી કમ મંત્રી સરપંચનો દાખલો રજૂ કરવો. જો લાભાર્થી બાંધકામ શ્રમિક હોય તો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા નોંધાયેલ હોવો જોઈએ તેવો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પ્રશાસન દ્વારા જ પોતાના ઘરના નિયમો બનાવવામાં આવ્યા છે અને અમુક ચોક્કસ લોકોને ફાયદો કરાવવા માટે આદિવાસી ખેત મજૂરીને ખોટા પુરાવા અને સોગંદનામા કરવામાં આવે છે. આ યોજનાની ગાઈડલાઇનમાં 5 પાત્રતાના ધોરણ નક્કી કરવામાં આવેલ છે. લોકડાઉનમાં અને અતિવૃષ્ટિના કારણે વિકટ પરિસ્થિતિમાં પસાર થઈ રહેલા ખેતમજૂરોને પ્રશાસન દ્વારા આવા સમયે ખોટા ખર્ચ કરવામાં આવે છે, જે એક ગંભીર બાબત છે, જેની તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ બાબતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આત્મનિર્ભર પેકેજ બાબતે પણ અમે રજૂઆત કરેલી છે કે ભાઈ આત્મનિર્ભર પેકેજમાં જે ગાઈડલાઇનમાં જણાવવામાં આવેલ છે એમાં 4 પુરાવા માંગેલા છે. એના કરતાં પણ વધારે ટીડીઓશ્રી તલાટીઓશ્રી દ્વારા ખોટા સોગંદનામા કરવામાં આવે છે અને ચાલુ વર્ષના ઘરવેરા પાવતીઓ માંગવામાં આવે છે. બહાર કામે ગયા હશે એનું પ્રમાણપત્ર માંગવામાં આવે છે, જે ગાઈડલાઇનની બહારનું વસ્તુ છે અને અમુક ચોક્કસ લોકોને ફાયદો કરવા માટે આ લોકો સોગંદનામા માંગે છે. તમે જોઈ શકો છો અહીંયા સોગંદનામા માટે લોકો અઠવાડિયાથી લાઈન ઉપર ઊભા છે. મામલતદાર કચેરીએ પણ જાતિના દાખલાઓ માટે ખોટા સોગંદનામા કરાવવામાં આવે છે. એટલે આના પાછળ પ્રશાસનનો ચોક્કસ હેતુ ખબર પડે છે કે ચોક્કસ લોકોને ફાયદો કરાવવા માટે લોકડાઉન દરમિયાન ડેડિયાપાડા અને સાગબારાના ગરીબ લોકોને ખોટી આટાફેરા મરાવવાના છે અને ખોટા ખર્ચાઓ કરાવવાના છે. સમયમાં મામલતદાર શ્રી અને ટીડીઓ શ્રી દ્વારા નિર્ણય લેવામાં ના આવે તો ભીલીસ્તાન ટાઈગર સેના દ્વારા અમે સમગ્ર તાલુકાના આગેવાનો, ખેડૂતો અને ખેતમજૂરોને સાથે રહીને જલંદ આંદોલન કરીશું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં આજે વધુ 23 કોરોના કેસ. ભરૂચ જિલ્લામાં કોરોના આંક 2000 ને પાર થઈ 2019 થયો. જિલ્લામાં 231 દર્દી સારવાર હેઠળ, 1174 સેમ્પલ લેવામાં આવ્યા. ભરૂચના કવિઠા ગામે 2 બાળકોને કુવામાં ફેંકી હત્યા કરનાર પિતાને આજીવન કેદની સજા. પત્નીના ચારિત્ર પર શંકા રાખી 2 બાળકોને કુવામાં ફેંકી મોતને ઘાટ ઉતારી દીધા. ત્રીજા બાળકને પણ મોતને ઘાટ ઉતારવાની કોશિશ કરી હતી. ભરૂચ પાસે હાઈવે પર પૂર્ણ ટ્રાફિક જામની સમસ્યા. કલાકો સુધી વાહન ચાલકો અટવાયા. વાહન ચાલકોમાં આક્રોશ. અંકલેશ્વર પાનોલી ઔદ્યોગિક વસાહતમાં પાર્થ કેમિકલમાં ધડાકા સાથે પ્રચંડ આગ. કોરોનાએ થિયેટરોની કમર તોડી. રૂપિયા 600 કરોડના નુકસાનનો અંદાજ. થિયેટરો ખુલ્યા બાદ પણ ફિલ્મ રસિકોનો ઇંતજાર રહેશે. આજના સિટી ન્યૂઝ અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. Thank you.
આભાર.